કેમ છો ગુજ્જુઓ? હું નયન દેસાઈ. સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ ટેકિંગુજ્જુમાં. શું તમે પણ ઇન્સ્ટાગ્રામ વાપરવા માંગો છો પણ નથી જાણતા કે ઇન્સ્ટાગ્રામમાં નવું એકાઉન્ટ કઈ રીતે બનાવવું? તો આજનો આ વિડીયો તમારા માટે છે. હવે તમારે તમારા ફોનમાં પ્લે સ્ટોર ઓપન કરી તેમાં ઇન્સ્ટાગ્રામ સર્ચ કરી લેવાનું છે. ત્યારબાદ તેને ઇન્સ્ટોલના બટન પર ક્લિક કરી ઇન્સ્ટોલ કરી લેવાની છે. હવે તેને ઓપન કરી અહીં નીચે ક્રિએટ એ ન્યૂ એકાઉન્ટ પસંદ કરી લેવાનું છે. અહીં તમને બે વિકલ્પો મળશે જેમાં તમે તમારા મોબાઈલ નંબર કે ઈમેલ આઈડીથી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી શકો છો. અહીં હું ઈમેલ આઈડીથી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી રહ્યો છું એટલે ઈમેલનો વિકલ્પ પસંદ કરીશ. ત્યારબાદ અહીં તમે તમારી ઈમેલ આઈડી કે જેમાં તમે તમારી જીમેલ આઈડીનો પણ ઉપયોગ કરી શકો છો તેને અહીં ટાઈપ કરો. જીમેલ આઈડી દાખલ કરતાની સાથે તમારા જીમેલ પર જે 6 આંકડાનો કન્ફર્મેશન કોડ આવશે તેને અહીં ટાઈપ કરી આગળ પર ક્લિક કરવાનું રહેશે. હવે આ બોક્સમાં તમારું પૂરું નામ ટાઈપ કરી આગળ પર ક્લિક કરો. ત્યારબાદ તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને સુરક્ષિત રાખવા અને લોગિન કરવા માટે 6 અંક કે જેમાં આલ્ફાબેટ, સાઇન, સિમ્બોલ અને નંબર હોય તેવો મજબૂત પાસવર્ડ બનાવી લો. પાસવર્ડ બનાવી આગળ પર ક્લિક કરી તમારી માહિતી સેવ કરી લો. ત્યારબાદ અહીં તમારી જન્મ તારીખ ટાઈપ કરો. હવે જો તમે તમારી જીમેલ આઈડી કરતાં અલગ યુઝરનેમ બનાવવા માંગતા હો તો અહીં ફેરફાર કરી આગળ પર ક્લિક કરો. પછી ઇન્સ્ટાગ્રામની શરતો વાંચી હું સંમત છું પર ક્લિક કરવાનું રહેશે. આટલું કરતાં તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી બનીને તૈયાર થઈ જશે. હવે તમે તમારો ફોટો કે માહિતી ઉમેરવા માંગતા હો તો અહીં નીચે જમણી બાજુ ક્લિક કરી તમારી પ્રોફાઇલ એડિટ કરી શકો છો. જેમ કે તમારો પ્રોફાઇલ ફોટો બદલવા અહીં ક્લિક કરી એડ પ્રોફાઇલ ફોટો પસંદ કરી તમારો પ્રોફાઇલ ફોટો બદલી શકો છો. આવી જ રીતે તમે તમારી પ્રોફાઇલની બીજી માહિતી પણ એડ કરી શકશો. આશા છે કે તમે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવતા શીખી ગયા હશો. ફરી મળીશું આવા જ માહિતી ભર્યા વિડીયો સાથે. ત્યાં સુધી જય ભારત, વંદે માતરમ.